નમસ્કાર, સુપર ફાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સંજય રાવલ. ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે સેવા યજ્ઞ સમિતિ દ્વારા પુષ્પમ ગ્રુપ દ્વારા ગરીબોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વલસાડ એસટી ડેપોના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા આજ રોજ વલસાડ જિલ્લાના તમામ એસટી ડેપોમાં કોરોના વધુ ન ફેલાય તે માટે જાગૃતિ લાવવાનો એક પ્રયાસ કરાયો હતો. કોરોનાની મહામારીને લઈને નાના બંદરો પર માછીમારો મુકાયા મુશ્કેલીમાં. ફિક્સ એક્સપોર્ટને લઈને નાના બંદર પર માછલીની ખરીદી થઈ બંધ. ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે સહકારી મંડળીઓના મંત્રી મેનેજરોનો તાલીમ વર્ગનો પ્રારંભ કરાયો હતો. લીમખેડા તાલુકાના માંડલી ગામે રાત્રિના સમયે ખોરાકની શોધમાં આવેલો દીપડો ખુલ્લા કુવામાં ખાબક્યો. વન વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુ કરી દીપડાને સહી સલામત બહાર કાઢ્યો. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ઘંટોળીની સીમમાંથી અજાણી મહિલાની પોવાયેલી હાલતમાં લાશ મળી. દહેગામ તાલુકાના કરજોડાથી દેવકરણ મુવાડા જવાના મુખ્ય માર્ગ ઉપર નવા થાબલિયા પાસે કોઈ અજાણ્યો પુરુષ દવા પીને બેભાન હાલતમાં મળી આવ્યો. ભારતનું આમંત્રણ સ્વીકારતા યુકેના વડાપ્રધાન ગણતંત્ર દિવસના મુખ્ય મહેમાન બનશે. જામનગરમાં 49 દિગ્વિજય પ્લોટમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. 66 બોટલ દારૂ, રિક્ષા, બાઇક અને મોબાઈલ સહિત 1.20 લાખનો મુદ્દામાલ કબજે. 4 શખ્સોની ધરપકડ. પૂછપરછમાં જામનગરના સપ્લાયરની સંડોવણી ખુલી. ન્યુઝીલેન્ડમાં 4 માર્ચથી મહિલા વન ડે વર્લ્ડ કપ શરૂ થશે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કુરુંગા સ્થિત RSPL કંપનીના ખોટા આઈકેટ બનાવવા બદલ એક સ્ટુડિયો માલિક તથા ભોગાત ગામના ગઢવી શખ્સ સામે દ્વારકા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. ગૌ હત્યા મુદ્દે કર્ણાટક વિધાન પરિષદમાં ધમાલ. ભાજપના સભ્યો ચેરમેનને હાથ ખેંચીને ખુરશી પરથી ઢસર્યા. કચ્છ પહોંચ્યા વડાપ્રધાન. CM રૂપાણીએ કચ્છ ભરતકામ વાળી શાલ ભેટમાં આપી. કચ્છમાં PM મોદીએ ખેડૂત આંદોલન મુદ્દે વિપક્ષ પર કટાક્ષ કર્યો. કહ્યું, કેટલાક લોકો ખેડૂતોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. અમારી સરકાર તમામ મૂંઝવણના સમાધાન માટે 24 કલાક તત્પર છે. PM નરેન્દ્ર મોદીએ કચ્છમાં ડિસ્ટ્રેશન પ્લાન અને પાર્કનું ભૂમિપૂજન કર્યું. અંજાર ડેરીનું સંપૂર્ણ ઓટોમેટિક પ્લાન્ટનું ભૂમિપૂજન પણ PMના હસ્તે કરાયું. વહેલી પરોઢિયે ઠંડીનો અહેસાસ. સિઝનમાં પહેલીવાર નડિયામાં 5 ડિગ્રીનો પારો. આગામી 3 દિવસ દરમિયાન ઠંડીમાં વધારો થવાની શક્યતા. હવામાન વિભાગની આગાહી. ખેડૂત આંદોલનના સમર્થનમાં જામનગરમાં ઉપવાસ પર બેઠેલા આપના 15 જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી. પોલીસે મંડપ પણ તોડી નાખ્યો. ટિકિટને લઈને બબાલ. યુવકે AMTSના કંડક્ટર પર કર્યો હુમલો. ચેકિંગ આવતા ટિકિટ લીધા વગર બસમાં બેઠેલો યુવક ભાગ્યો. કંડક્ટર સાથે કરી મારામારી. શહેરના બાપુનગરના સત્યમનગર ખાતે મકાનના બાથરૂમના સમારકામ દરમિયાન ગેલેરીની છત પડતા 4 વર્ષના બાળક બાદ આધેડનું મોત. બાપુનગર પોલીસે મકાન માલિક અને 2 કોન્ટ્રાક્ટર સામે ફરિયાદ દાખલ કરી. સુરતમાં ચકચારી અપઘાતની ઘટના સામે આવી છે. પત્નીના ચારિત્ર પર શંકા રાખી યુવકે 11 માળેથી લગાવી છલાંગ. મોત પહેલા પોતાની તસવીર પર લખ્યું, હોમ શાંતિ, રેસ્ટ ઇન પીસ.